नमस्ते विद्यार्थी मित्रों, नीलकंठ स्कूल मोरबी ऑनलाइन टीचिंग में आपनु हार्दिक स्वागत छे। धोरण 3 विषय गणित। चलो लास्ट लेक्चर में छे ते आपणे स्वापोथी में चेप्टर नंबर 2 कम्प्लीट करेलू छे स्वापोथी में, बराबर। हवे आजे नवुं चेप्टर शुरू करवानुं छे। चलो तो बधा गणितनी पाठ्यपुस्तक, पेन्सिल अने इरेजर आटली वस्तु काढी राखो, बराबर। पाठ्यपुस्तक में पेज नंबर 29, बगड़े नवड़े 29 काटो। चलो चेप्टरनुं नाम छे आपो अने लो। चलो शू नाम छे चेप्टरनुं? आपो अने लो। चलो हूँ वाँचू छू, बधा ध्यान राखजो। हूँ किट्टू छू। चलो किट्टू नामनो छोकरो छे। आ मारू घर छे। जो आ नीचे देखाय छे, आ किट्टीनું ઘર છે, દેખાય છે? હવે શું તે મોટું નથી? મોટું જ છે ને ઘર, જુઓ। તેમાં 100 ઓરડા છે, એટલે 100 રૂમ છે। આપણા ઘરમાં 2 રૂમ હોય, 3 રૂમ હોય, 1 રૂમ હોય હોય ને, તો આ કિટ્ટું પાસે તો 100 રૂમ છે। કેટલા? 100। તેમાંના કેટલાક ઓરડામાં રંગ કરવામાં મને મદદ કરો। હવે કિટ્ટું છે એને કલર કરવો છે, તો આપણે એને મદદ કરશું। ચાલો હું 2 નંબરના ઓરડાથી શરૂઆત કરું છું। હું 12 નંબરના ઓરડામાં પહોંચવા અને તેને રંગ કરવા માટે 2 માં 10 ઉમેરું છું। જો કિટ્ટું શું કરે છે, 2 નંબરના ઓરડાથી શરૂઆત કરે છે। અહીંયાથી આ 2 નંબરનો ઓરડો છે, ત્યાંથી રંગવાની શરૂઆત કરે છે અને 12 નંબરના ઓરડામાં પહોંચવા અને રંગ કરવા માટે 10 10 ઉમેરતો જાય। 2 માં 10 નાખીએ તો કેટલા થાય? 2 વત્તા 10 બરાબર 12 થાય ને। તો હવે શું કહે છે કે પછી 11 સુધી અને જમણી બાજુ 1 પગલું 12 તરફ 2 થી 12 સુધી જવાનો 1 રસ્તો છે। આમાં કોઈ ટૂંકો રસ્તો છે? હા, જરૂર મને અનુસરો। આપણે 1 હાર સુધી કૂદકો મારી શકીએ। તો 2 થી 12 સુધીનો કૂદકો એટલે કેટલા પગલાં લીધા બરાબર છે? 2 થી 12 સુધીનો આમ કૂદકો મારીએ તો કેટલા પગલાં? 1 2 3 4 5 6 7 8 ને 9 કૂદકા, 9 પગલાં લીધા બરાબર છે। અહીંયા લખી નાખો 9। આગળ જોઈએ પેજ નંબર 30। હવે 14 ઉપરથી 1 કૂદકો મારવાનો પ્રયત્ન કરીએ તો ક્યાં પહોંચી જઈએ? 24 એ 14 વત્તા 10 બરાબર 24। હવે આ ઓરડાને રંગો, એટલે 24મો ઓરડો છે એને આપણે કલર કરવાનો છે। કરો તો ઠીક છે, બાકી આપણે ફરજિયાત નથી, પાઠ્યપુસ્તકમાં પૂરવું ફરજિયાત હોય નહીં, બરાબર, કરતા જાઓ તો વધારે સારું। ચાલો 22માંથી 41 સુધી હું કેવી રીતે જઈશ? 22માંથી 42 સુધી 2 કૂદકા મારો, પછી ડાબી બાજુ 1 પગલું ખસો। આપણે તેને આ રીતે લખી શકીએ, 22 વત્તા 20 બરાબર 42 અને 42 માઇનસ 1 બરાબર 41। હું કુલ કેટલા પગલાં ગયો? ચાલો એક કામ કરીએ, આ એક્ટિવિટી છે તે થોડી અટપટી છે, કંઈ સમજાય એવું છે નહીં। પગલાં કૂદકા મારવાના અને બાદબાકી સરવાળા શીખવાના છે, બરાબર, તો આપણે સ્કીપ કરી દઈએ, બરાબર, આ ખાલી જગ્યા આપણે પૂરી લઈએ। એક્ટિવિટી બહુ જ અટપટી છે, તમારે જે કોન્સેપ્ટ છે સરવાળાને બાદબાકીનો એ સીધો જ સમજાવી દઉં, આપણે એક્ટિવિટી પરથી નહીં પણ સીધું સમજી લઈએ, બરાબર। ચાલો કિટુના ઘર પરથી નીચેના માટે પ્રયત્નો કરો। 34 થી 10 ઓછા એટલે કેટલા? તો જો આ 34 છે, તગડે ચોગડે 34, એમાંથી 10 બાદ કરવાનો। ચાલો 34 ઓછા 10, ચાલો 4માંથી 0 જાય તો કેટલા વધે? તમને હું 4 ચોકલેટ આપું, તમે 1 પણ ચોકલેટ ન ખાઓ તો કેટલી ચોકલેટ વધે? 4 જ વધે ને, તમે કંઈ ખાધી જ નથી તો કેટલી વધે? 4। હું તમને 3 ચોકલેટ આપું અને એમાંથી તમે 1 ચોકલેટ ખાઈ જાઓ તો કેટલી ચોકલેટ વધે? 2 વધે, તો જવાબ કેટલો આવ્યો? 24 જવાબ આવ્યો, તો ત્યાં લખી નાખો 24, બગડે ચોગડે, પેલી ખાલી જગ્યામાં લખી નાખો બગડે ચોગડે 24। ત્યાર પછી 53માંથી 20 બાદ કરવાના છે, બીજી ખાલી જગ્યા છે ને એમાં, ચાલો કરીએ 53 માઇનસ 20
चलो पहला अहींथी शुरुआत करवानी, त्रण माथी जीरो जाए त्रण, पांच माथी बे जाए त्रण, जवाब केटलो आव्यो तेत्रीस। चलो लखी नाखो बे तगड़ा तेत्रीस, वीडियो स्टॉप करी अने लखता जाओ, बीजी खाली जगह में आवशे तेत्रीस। त्रीजो प्रश्न, एकत्रीस थी अग्यार वधारे एटले केटला, एकत्रीस वत्ता अग्यार, चलो सरवाळो करवानो छे, एक वत्ता एक, एक में एक नाखी, तमारी पास एक चॉकलेट होय, हूँ तमने एक चॉकलेट आपूँ तो केटला थाय, एक ने एक बे, हवे त्रण वत्ता एक, त्रण ने एक केटला थाय, चार थाय ने, जवाब शू आव्यो बेतालीस, लखी नाखो। चौथी खाली जगह, छासठ थी अग्यार ओछा, चलो छासठ में थी अग्यार बाद करिए, छासठ ओछा अग्यार, चलो छ में थी एक जाए केटला वधे, छ में थी एक काढ़ो, चलो चलो बदा गणतरी करशे, छ में थी एक बाद करो केटला वधे, पांच, छ में थी एक जाए तो पांच, चलो लखी नाखो। चौथी खाली जगह में पंचावन, चौथी खाली जगह में आवशे पंचावन। चलो पांचमी खाली जगह, बासठ वत्ता तेर केटला, बासठ वत्ता तेर, चलो आनो सरवाळो करो, त्रण ने बे पांच, छ ने एक सात, जवाब केटलो आव्यो पिंचोतेर। जो सामान्य सरवाळा बाद बाकी छे, आ बधाने आवडवा ज जोईए बराबर। हवे नेव्यासी थी तेवीस ओछा एटले केटला, चलो बात करिए नेव्यासी माथी तेवीस, नेव्यासी माथी शू बात करवानू, तेवीस बात करिए, नेव्यासी नेव्यासी ओछा तेवीस, नौ माथी त्रण जाए तो छ, आठ माथी बे जाए तो छ, छासठ आया, लखी नाखो छा बे छगड़ा छासठ, छठी खाली जगह। हवे दस अने चालीस वधारे एटले केटला, दस वत्ता चालीस केटला थाय, पचास, लखी नाखो छेली खाली जगह में पचास। चलो आटली खाली जगह स्टॉप करी वीडियो अने पूरी नाखो बराबर छे। चलो आगळ जोईए, पेज नंबर एकत्रीस, हजी खाली जगह छे नौ थी बार। चलो अठ्यावीस में नौ उमेरता केटला थाय, जो वधीवाड़ो सरवाळो छे शीखवाड़ू छू, अठ्यावीस वत्ता नौ, चलो आठ में नौ उमेरो, आठ वत्ता नौ करो केटला थाय, नौ दस अग्यार बार तेर चौद पंदर सोल ने सत्तर, केटला थाय सत्तर, आठ वत्ता नौ करिए तो सत्तर थाय, तो सत्तर हो सत्तर એનો એકમનો અંક કયો થાય, સાત થાય, મેં તમને શીખવાડ્યું છે એકમ દશક અને સો, એકમનો અંક કયો થાય સાત, તો એકમનો અંક અહીંયા નીચે લખવાનો સાત, અને પછીનો દશકનો અંક નિવધિ કરવાની આવી રીતે, આઠને નવ સત્તર, સત્તરનો સાતડો વધી પડી એક, હવે આ બેનો સરવાળો બે વત્તા એક એટલે ત્રણ, જવાબ આવશે સાડત્રીસ, લખી નાખો તગડે સાતડે સાડત્રીસ, જવાબમાં લખી નાખો તગડે સાતડે। આગળ જોઈએ નવ અને ચુમ્માલીસનો સરવાળો કેટલો થાય, નવ વત્તા ચુમ્માલીસ, નવ વત્તા ચુમ્માલીસ, ચાલો સરવાળો કરો, નવ વત્તા ચાર, નવમાં ચાર પ્લસ કરો કેટલા થાય, દસ અગિયાર બાર અને તેર, તેરનો તગડો વધી પડી એક, ચાર ને પાંચ, જવાબ કેટલો આવ્યો ત્રેપન, ચલો લખી નાખો નવમી ખાલી જગ્યામાં પાંચડે તગડે ત્રેપન, નવમી ખાલી જગ્યામાં શું આવશે પાંચડે તગડે ત્રેપન। ચાલો આગળ જોઈએ, અઠાણુંમાંથી ચોત્રીસ બાદ કરવાના છે, ચલો અઠાણુંમાંથી ચોત્રીસ બાદ કરવાના છે, તો નવડે આઠડે અઠાણું માઇનસ ચોત્રીસ, એટલે બાદબાકીની નિશાની પહેલાં આવી રીતે કરવાની। હવે આઠમાંથી ચાર જાય, તમારી પાસે આઠ રમકડાં છે, ચાર રમકડાં તમારા તૂટી જાય તો કેટલા રમકડાં સાચા રહ્યા, ચલો આઠમાંથી ચાર બાદ કરો કેટલા થાય, ચાર થાય, નવમાંથી ત્રણ જાય તો કેટલા વધે, છ,
જવાબ આવશે 64. લખી નાખો દસમી ખાલી જગ્યામાં છગડે ચોગડે 64. ચાલો હવે છે 4 અને વધારાના 37. વધારાના 37 એટલે સરવાળો. ચાલો કેવી રીતે કરશું, સોરી હો, 4 વત્તા 37. ચાલો 4 વત્તા 7 કેટલા થાય, 7 વત્તા 4 કરો 8 9 10 અને 11. 11 નો 1 વધી પડી 1, 3 ને 4 કેટલા થાય, 37 વત્તા 4 41. ચાલો લખી દો ચોગડે એકડે 41. આગળ જોઈએ 83 માંથી 35 લઈ લેતા આપણને ખાલી જગ્યા મળે. 83 લખોટી હોય તમારી પાસે, એમાંથી હું 35 લખોટી લઈ લઉં એટલે બાદ બાકી. ચાલો હવે દસકાવાળી બાદ બાકી છે, જુઓ કેવી રીતે કરવાની, ધ્યાન રાખજો. જો 3 માંથી 5 જાય ન જાય, નાની સંખ્યામાંથી ક્યારેય મોટી સંખ્યા જાય નહીં, એ ખાસ યાદ રાખજો. 3 મોટા છે કે 5 મોટા છે, 5 મોટા છે ને, તો 3 માંથી 5 જાય નહીં, તો શું કરવાનું, ઉપર લીધો દસકો લેવાનો. હવે દસકો લઈએ એટલે બાજુમાં આપણા પાડોશી પાસેથી 1 રૂપિયો ઉછીતો માંગશું. બાજુમાં છેકો મારી અને 8ની પહેલાં શું આવે, 7 આવે ને, 8ની પહેલાં શું આવે, 7, 6ની પહેલાં 5, તો એવી રીતે 8ની પહેલાં 7 આવે તો ઉપર લખી દેવાનું 7. હવે બાદબાકી કરવાની, આ બેનો સરવાળો પહેલાં, 10 ને 3 13, 13માંથી 5 જાય તો વધે 8, 7માંથી 3 જાય તો વધે 4. સમજાણું તમને બધાને, પહેલાં દસકો લેવાનો, પછી બાજુમાં છેકો મારી અને 1 રૂપિયો લઈ લેવાનો. પાડોશી હોય આપણો, એની આપણે દુઃખમાં કોણ કામ આવે, પાડોશી જ કામ આવે ને, તો આપણે બાજુમાંથી 1 રૂપિયો લઈ લેવાનો. પહેલાં શું કરવાનું, 3માંથી 5 ન જાય, ઉપર લીધો દસકો, બાજુમાં છેકો મારીને 1 રૂપિયો લઈ લેવાનો, 8માંથી 1 કાઢી નાખવાના તો વધે 7. પછી આ બેનો સરવાળો, 10 વત્તા 3 એટલે 13, 13માંથી 5 જાય તો 8 અને 7માંથી 3 જાય તો 4. જવાબ કેટલો આવશે, 48. ચાલો દસકાવાળી બાદ બાકી ઘરે શીખજો, પ્રેક્ટિસ કરજો, બરાબર. આપણે આ ચેપ્ટરમાં આવશે જ પ્રેક્ટિસ કરવાની, પણ વધારાની પણ ઘરે પ્રેક્ટિસ કરજો. મમ્મીને આવડતું હોય તો મમ્મી પાસે બેસજો, મમ્મીને કહેજો મને નવા નવા દાખલા આપો, બરાબર. થોડી થોડી પ્રેક્ટિસ કરતા રહેશું તો તમને આવડી જશે. ચાલો હવે આજે છે આપણે અહીંયા સુધી રાખીએ છીએ, આવતીકાલે છે એ આગળનું ચેપ્ટર આપણે ચલાવશું, બરાબર. હવે હોમવર્કમાં શું કરવાનું છે એ ધ્યાન રાખો બધા. હોમવર્કમાં ચાલો હોમવર્કમાં શું કરવાનું છે, તમારે 300 સુધી લાઈન લખાઈ ગઈ છે તો 301 થી 400 પાકી બુકમાં, કઈ બુકમાં, પાકી બુકમાં ગણિતની, હો પાછી અંગ્રેજીની ફોર લાઈનમાં ન લખતા, પાકી બુકમાં 301 થી 400 સુધીની અંકમાં, કેમાં, અંકમાં લખવાની છે, 301 થી 400 સુધી અંકમાં લખવાનું છે. ચાલો બધાને મજા આવી, સરસ, થેન્ક યુ.